गुड आफ्टरनून स्टूडेंट्स बाबर आपकी अपन ऑनलाइन शिक्षण शुरू થાય છે આજે આપણે પેલા યુનિટ નંબર 3 જે તમારી ટેક્સ્ટબુક માં પેજ નંબર 27 પર આપેલું છે તે જોઈશું બરાબર યુનિટ નંબર 3 દરેક વિદ્યાર્થી મિત્રો પોતાની પાઠ્યપુસ્તક ઓપન કરે એમાં પેજ નંબર 27 બરાબર યુનિટ નંબર 3 શું છે એનું નામ છે ટુડે કમ્સ એવરી ડે બટ ટુડે ક્યારે મેં કામ બતાવો ને આપણે ડેલી આજનો દિવસ દરરોજ આવે અહીંયા વિદ્યાર્થી મિત્રો એક્ટિવિટી નંબર 1 તમે જોશો તો એક્ટિવિટી નંબર 1 માં શું છે તો એક સીન અહીંયા આગળ એક પોયમ આપેલી છે સીન ધીસ પોયમ બરાબર આ પોયમ એટલે કે આ કવિતા મને ગાવાની છે અહીંયા વિદ્યાર્થી મિત્રો તમે ચિત્રમાં જોશો તો તમારા જે નામ બાળક છે એનું પાસે એનું પાડતું કૂતરું બરાબર એ બે વચ્ચે જે વાત થાય છે એ અહીંયા કવિતા કવિતાના રૂપમાં દર્શાવેલ છે તે આપણે જોઈએ અહીંયા છે માય ડોગ લિસન ટુ મી વેન આઈ ટોક એટલે માય ડોગ ડોગ એટલે શું વિદ્યાર્થી મિત્રો કૂતરો બરાબર લિસન લિસન એટલે સાંભળવું વિદ્યાર્થી મિત્રો પાક્તી નોટબુકમાં તમારે શબ્દ લખવાના રહેશે બરાબર લિસન એટલે સાંભળવું શું કહે છે માય ડોગ લિસન ટુ મી વેન આઈ ટોક ટોક એટલે વિદ્યાર્થી મિત્રો વાત કરવી બરાબર માય ડોગ લિસન ટુ મી વેન આઈ ટોક એટલે બાળક એવું કહે છે કે જ્યારે હું બોલું છું ત્યારે મારો કૂતરો સાંભળે છે હી ગોઝ વિથ મી ફોર અ વોક ગોઝ ગો વિદ્યાર્થી ગોઝ વિદ્યાર્થી મિત્રો ચાલો વર્તમાન કામ રૂપ છે ગો નું ગો એટલે જવું એટલે ગોઝ એટલે જવું વિથ મી વિથ એટલે વિદ્યાર્થી મિત્રો સાથે વિદ્યાર્થી મિત્રો શું When I sleep, he is sleepy too. બરાબર કે જ્યારે હું સૂજો છું તે પણ સાથે સૂજે છે. He does everything I do. I do do એટલે વિદ્યાર્થી મિત્રો કાર્ય. એટલે શું કહે છે બાળક કે હું જે પણ કાર્ય કરું છું તે પણ કરે everything એટલે દરેક કામ કરે છે. He has eyes that always show. એની આંખો હંમેશા શું દર્શાવે છે તો he know everything I know. બરાબર એવું કહેવા માંગે છે કે હું જે જાણું છું તે બધું જ વસ્તુ બરાબર જેટલું જે બાળક જાણે છે એટલું બધું પણ જાણે છે એનો કૂતરો વેર આઈ સ્પીક હી ઓલવેઝ માઇન્ડ સ્પીક એટલે વિદ્યાર્થી મિત્રો બોલવું બેસિકલી કે જ્યારે હું જે પણ બોલું છું માઇન્ડ એટલે એને સમજે છે હી શેર વિથ મી ધ થિંગ્સ હી ફાઇન્ડ થિંગ્સ એટલે વસ્તુ અને ફાઇન એટલે વિદ્યાર્થી મિત્રો શોધવું ફાઇન એટલે શોધવું શું કહે છે કે હી શેર વિથ મી થિંગ્સ હી ફાઇન્ડ કે કૂતરો કઈ પણ વસ્તુ શોધીને લાવે છે શેર એટલે એની સાથે વેચે છે વેર અધર પીપલ સે આઈ એમ બેડ કે જ્યારે અધર પીપલ એટલે કે બીજા લોકો એવું કહે છે કે આઈ એમ બેડ એટલે હું બેડ એટલે ખરાબ છોકરો છું હી હેન્સ હિઝ હેડ એન્ડ લુક સો સેડ બાબા જ્યારે મને આ બધા કહે છે ત્યારે કૂતરો શું કરે છે એનું મોં નીચું રાખે છે એન્ડ સેડ ઉદાસ થઈ જશે તમે વિદ્યાર્થી મિત્રો ડોગ્સ કૂતરાને જોવા છો હું કૂતરા વિદ્યાર્થી મિત્રો તમે કોઈ માણસો તો મોં નીચું રાખીને પીલ બેઠા સેડ ઉદાસ થઈ જશે એટલે જ્યારે પેલા છોકરા વિશે લોકો ખરાબ છોકરો છે એવું કહે છે ત્યારે કૂતરો શું કરે છે એનું મોં નીચું રાખીને સેડ એટલે ઉદાસ બેસે છે હી કડલ્સ અપ એન્ડ લિક્સ માય હેન્ડ્સ બરાબર કડલ્સ એટલે વિદ્યાર્થી મિત્રો લાડ કરે છે અપ લિક્સ એન્ડ માય હેન્ડ શું કરે છે ચાપુ એના હાથ ચાપે છે એન્ડ ટેલ્સ મી હી કેન અન્ડરસ્ટેન્ડ અને એ મને કહે છે કે હું એને સમજુ છું બરાબર વિદ્યાર્થી મિત્રો અહીંયા એક્ટિવિટી નંબર 1 જે પોયમ હતી એ પૂરી થઈ હવે વિદ્યાર્થી મિત્રો એક્ટિવિટી નંબર એ માં બી જોઈશું આ એક્ટિવિટી નંબર 1 એ હતું હવે એક્ટિવિટી નંબર એક્ટિવિટી નંબર 1 બી જોઈશું આપણે
અંદર બી માં શું છે રાઇટ હુ ડઝ વોટ ધસ હેલ્પ ઓફ ધ એનિમી બરાબર અહીંયા વિદ્યાર્થી મિત્રો બે ચિત્ર આપેલા છે તમારી ડાબી બાજુ ડોગ એટલે કે કૂતરાનું ચિત્ર છે જમણી બાજુ એટલે બાળક એટલે કે છોકરાનું ચિત્ર છે ધ ડોગ અને આઈ ધ ડોગ એટલે કૂતરો અને આઈ એટલે બાળક અહીંયા વિદ્યાર્થી મિત્રો એક્ઝામ્પલ આપેલું છે કે જ્યારે વિસન કૂતરા બાજુ સાંભળવામાં આવ્યું છે ત્યારે બાળક શું કરતો હશે છોકરો શું બોલતો હશે ટોક એટલે કે બોલતો હશે હવે વિદ્યાર્થી મિત્રો અહીંયા બોક્સ આપેલું છે બરાબર અહીંયા એક બાજુ બોક્સ આપેલું છે કૂતરા બાજુ બોક્સ આપેલું છે તો બાળક બાજુ શું આવશે આય છે વિદ્યાર્થી મિત્રો આપણે સાદા વર્તમાનકાળમાં વાક્ય રચના શીખ્યા હતા કે જ્યારે આર વી યુ ધે અને પ્લુરલ નેમ એટલે કે વિદ્યાર્થી મિત્રો બહુવચન નામ હોય ને એની સાથે હંમેશા ક્રિયાપદનું મૂળ રૂપ આવે છે શું આવે વિદ્યાર્થી મિત્રો ક્રિયાપદનું મૂળ રૂપ એટલે કે વી વન બરાબર છે અને વિદ્યાર્થી મિત્રો જો અહીંયા આગળ જો કૂતરા બાજુ એસ લાગે છે તમને પ્રશ્ન થશે છોકરો તો એકલો છે તેની બાજુ કેમ એસ નથી લખતો પણ વિદ્યાર્થી મિત્રો ઉપર જો આઈ લખ્યું છે આઈ આઈ ની સાથે હંમેશા ક્રિયાપદનું મૂળ રૂપ લાગે મૂળ રૂપ લાગે માટે જો અહીંયા છોકરા બાજુ સ્લીપ છે વોક છે ને તો બાળક આ બાજુ ને ડોગ લખું છું બરાબર અને આ એટલે કે બોય બરાબર તો વોક્સ કૂતરા બાજુ છે તો બાય આઈ ની સાથે વિદ્યાર્થી મિત્રો ક્રિયા કરતો કયું આવે મૂળ રૂપ તો વોક્સ ની શું થઈ જશે વોક થઈ જશે શું થશે વોક એવી રીતે વિદ્યાર્થી મિત્રો આપેલું છે બાળક બાજુ છોકરા બાજુ સ્લીપ આપેલું છે સ્લીપ એટલે શું બરાબર તો સ્લીપ એટલે શું તો ડોગ બાજુ શું થઈ જશે વિદ્યાર્થી મિત્રો સ્લીપ કેમ ડોગ સેમાં આવે આપણે કીધું છે કે હી શી અને ઈ બરાબર ત્રીજો પુરુષ એક વચન એની સાથે હંમેશા ક્રિયાપદને શું લાગે એસ અથવા તો ઈએસ બરાબર વિદ્યાર્થી મિત્રો તો એ સ્લીપ છે તો ડોગ સેમ આવશે ઈટમાં આવશે તો એની સાથે શું આપેલું આવશે એનો આન્સર સ્લીપ બરાબર આગળ વિદ્યાર્થી મિત્રો છે નો એટલે જાણવું બરાબર તો વિદ્યાર્થી મિત્રો અહીંયા જો બાળક આય છે તો આની સાથે ક્રિયાપદનું કયું લાગે મૂળ રૂપ એટલે એસ નીકળી જશે શું આવશે નો આવશે એવી રીતે વિદ્યાર્થી મિત્રો બાળક નામ આપેલું છે માન તો કૂતરામાં શું આવશે પાછળ એસ લાગી જશે તો અહીંયા શું આવશે માઇનસ આગળ છે વિદ્યાર્થી મિત્રો કૂતરામાં છે ડોગમાં છે ફાઇન્સ તો બાળક નામ આય છે ફાઇન્સ સાથે હંમેશા કયું ક્રિયાપદનું રૂપ લાગે મૂળ રૂપ એટલે કે ફાઇન આવશે તો વિદ્યાર્થી મિત્રો અહીંયા આપણે એક્ટિવિટી નંબર 1 માં એ અને બી પૂરું થાય છે હવે વિદ્યાર્થી મિત્રો એક્ટિવિટી નંબર 2 એ આપણે જોઈશું એક્ટિવિટી નંબર 2 વિદ્યાર્થી મિત્રો પેજ નંબર તમારા 28 ઉપર આપેલું છે તે આપણે લઈએ એક્ટિવિટી નંબર 2 બરાબર એક્ટિવિટી નંબર 2 વિદ્યાર્થી મિત્રો તમારા પેજ નંબર 28 ઉપર આપેલું છે અહીંયા આપેલું છે વર્ક ઇન ગ્રુપ ઓફ 4 ફર્સ્ટ રીડ ધ ડાયલોગ એન્ડ ધેન ઇનેક્ટ બરાબર વર્ક ઇન ગ્રુપ એટલે ગ્રુપમાં એટલે બરાબર ગ્રુપમાં કામ કરવાનું છે ચાર જણા ગ્રુપમાં અને વાંચવાનું છે શું ડાયલોગ એટલે સંવાદ અને પછી અહીં એક્ટિંગ કરવાનું છે વિદ્યાર્થી મિત્રો જ્યારે આપણે ઓફલાઈન જઈશું સ્કૂલમાં આવીશું ત્યારે હું આ ડ્રામા તમારી સાથે ક્લાસમાં કરાવીશ બરાબર અત્યારે આપણે જોઈ લઈએ અહીંયા આગળ આપેલું છે ચીમનલાલ ઇઝ અ ડોક્ટર ચીમનલાલ કરીને વ્યક્તિ છે એ ડોક્ટર છે જેઠાલાલ અને પેઠાલાલ આર હિઝ નેબર્સ જે જેઠાલાલ અને પેઠાલાલ છે ને નેબર્સ નેબર્સ એટલે પાડોશી બરાબર એમના પાડોશી છે ધે આર એટ ચીમનલાલ ડિસ્પેન્સરી ડિસ્પેન્સરી એટલે ક્લિનિક બરાબર દવાખાના એ અત્યારે ક્યાં આવે છે ચીમનલાલના દવાખાનામાં છે કોણ જેઠાલાલ અને પેઠાલાલ ચીમનલાલ ઇઝ એડવાઇઝિંગ ધેમ એડવાઇઝિંગ એડવાઇઝ એટલે વિદ્યાર્થી મિત્રો સલાહ બરાબર એડવાઇઝ એટલે કે સલાહ એમને ચીમનલાલ સલાહ આપે છે કોને સલાહ આપે છે જેઠાલાલ અને પેઠાલાલ અને ચીમનલાલ શું આપે છે સલાહ કેમ ચીમનલાલ ડોક્ટર છે આ વિદ્યાર્થી મિત્રો આપણે જોઈશું ચીમનલાલ એ કહે જેઠાલાલ સ્ટાર્ટ ડુઇંગ એક્સરસાઇઝ એટલે કે જેઠાલાલ સ્ટાર્ટ એટલે શરૂ કરી દો એક્સરસાઇઝ એટલે કસરત કરવાનું તમે શરૂ કરી દો તો જેઠાલાલ શું કહે બટ ડોક્ટર આઈ કેન નોટ ગેટ અપ અર્લી તો જેઠાલાલ એવું કહે છે પણ ડોક્ટર એટલે પણ સાહેબ આઈ કેન નોટ ગેટ અપ અર્લી પણ હું સવારે જલ્દી ઉઠતો નથી તો ચીમનલાલ યુ કેન ડુ એક્સરસાઇઝ એની ટાઈમ
तो चिमनलाल जी डॉक्टर का ताई भाई वो कैसे कि यू कैन डू ये तू गमे त्यारे कसरत करी सके एनी टाइम बराबर विद्यार्थी तो कसरत अपने कोई पण समय करी सके तो चिमनलाल ये वो कैसे कि तुमने कि यू कैन डू एक्सरसाइज एनी टाइम तुमने कोई पण समय एक्सरसाइज यानी कसरत करी सको स्कीपिंग एंड वॉकिंग आर गुड फॉर योर बराबर है शू कहते તમારી માટે સ્કીપિંગ સ્કીપિંગ એટલે વિદ્યાર્થી મિત્રો દોડા કૂદવા એન્ડ વોકિંગ એટલે કે ચાલવું તમારા માટે એટલે તમારા શરીર માટે સારું છે શું સારું છે જીઠાણને કહે છે મતલબ તો સ્કીપિંગ એન્ડ વોકિંગ સ્કીપિંગ એટલે કૂદવું દોડા કૂદવા અને વોકિંગ એટલે ચાલવું તો જીઠાણને વોકિંગ બરાબર એટલે જીઠાણને કે બરાબર વોકિંગ આઈ વિલ ગો ફોર અ વોક એટલે આઈ વિલ ગો ફોર અ વોક તો વિદ્યાર્થી મિત્રો વિલ ગો કયો કાર્ડ દર્શાવે છે ભવિષ્યકાળ એટલે એ શું કહે છે હું ચાલવા માટે જઈશ હજી ગયા નથી બરાબર આગળ છે પેથાલ આઈ વિલ જોઈન યુ તો પેથાલ એની સાથે હતા જેઠાલાલ મિત્ર એ કે હું પણ તમારી સાથે જોઈન એટલે હું પણ તમારી સાથે આવીશ ચિમનલાલ ધેટ્સ ફેન્ટાસ્ટિક એટલે બહુ સરસ પેથાલ યુ કેન જોઈન મી ઇન ડેલી વોક્સ બરાબર એટલે ચિમનલાલ પેથાલાલ મિત્ર છે You can join him in daily walks. તમે પણ ચાલવા એમની સાથે જોઈન લે સાથે જજો બટ કેન નોટ જોઈન હિમ ફોર ટી પરંતુ એમની સાથે તમે ચા પીશો નહીં તો પેથાલા લે ડોક્ટર ટી ઇઝ નોટ હાર્મફુલ એન્ડ યુ નો એટલે કે ડોક્ટર ટી એ શરીર માટે બહુ ખરાબ નથી એવું કે બરાબર એન્ડ યુ નો અને તમે જાણો છો શું જાણો છો તો આગળ આવો ચિમનલાલ પેથાલા એટલે કે પેથાલા You can take tea. તમે ચા એક લેવો તમે ચા લઈ શકો છો. You can not take tea with sugar. પણ તમે ચાની સાથે ખાંડ લઈ શકશો નહીં. પિતાલ can I take sugar with milk? તો પિતાલ કહે શું હું sugar સાથે ખાંડ શક્કર દૂધ સાથે ખાંડ લઈ શકું? તો ચિમનલાલ no sugar at all. ના કોઈ પણ વસ્તુ સાથે તમારે ખાંડ લેવાની નથી. After we after એટલે એક અઠવાડિયા પછી જેઠાલા પેઠાલા એન્ડ ધેર ફ્રેન્ડ્સ મિસ્ટર ચિમનલાલ ઇન ધ પાર્ક નિયર બાય ધેર સોસાયટી એટલે કે જેઠાલાલ એના મિત્ર પેઠાલાલ અને એના ડોક્ટર મિત્ર પણ ચિમનલાલ એ ત્રણે ગયા હતા એમની સોસાયટીની બાજુમાં જે બગીચો હતો તે બગીચામાં તેઓ હતા મિસ્ટર ચૌધરી અરે વિદ્યાર્થી મિત્રો અહીંયા મિસ્ટર ચૌધરી કરીને એક વ્યક્તિ છે એમના ફ્રેન્ડ છે આવે છે મિસ્ટર ચૌધરી તો વોટ અ સરપ્રાઈઝ એટલે આશ્ચર્ય અને વાસુ આશ્ચર્ય છે એનું આશ્ચર્ય સાથે કહે છે It's only 7:30 in the morning. અરે ફક્ત 7:30 વાગ્યા છે સવારના એન્ડ જેઠાલાલ ઇઝ આઉટ ફોર અ વોક અને જેઠાલાલ ચાલવા માટે આવ્યા છે બરાબર વિદ્યાર્થી મિત્રો તમે તારે નીકળે સીધા જોતા હશો એમાં જેઠાલાલ છે બરાબર એ કેવો આળસુ છે એવો આ ભાઈ જેઠાલાલ હશે કે જે વોક માટે એટલે જતો નહીં હોય બરાબર તો એનો મિત્ર પણ છે મિસ્ટર ચૌધરી છે એ પણ બધા સરપ્રાઈઝ એટલે આશ્ચર્ય થઈ બધાને આશ્ચર્ય લાગે છે કે જ્યારે તો મોર્નિંગ એટલે કે સવારના 7:30 વાગ્યા છે અને જેઠાલાલ ચાલવા માટે નીકળ્યા છે બરાબર તો જેઠાલાલ કે ચૌધરી સાહેબ એટલે કે ચૌધરી સાહેબ નોટ ઓન્લી ટુડે હું આજે જ નહીં જેઠાલાલ ગોસ ફોર વોક એવરી મોર્નિંગ પણ જેઠાલાલ દરરોજ સવારે ચાલવા આવે છે બરાબર વિદ્યાર્થી મિત્રો ચૌધરી આ ભીડે જો કામ કરે બરાબર આગળ છે જેઠાલાલ આ મિસ્ટર ચૌધરી એવરી મોર્નિંગ એટલે મિસ્ટર ચૌધરી પ્રશ્ન છે દરરોજ સવારે નોટ દરસરે યુ વેર નોટ હિયર યસ્ટરડે તો ચૌધરી સાહેબ કહે ગઈકાલે યસ્ટરડે કે કાલે ગઈકાલે તો તમે અહીંયા ન હતા તો જેઠાલાલ યસ્ટરડે એટલે ગઈકાલે આઈ વોક અપ લેટ ગઈકાલે મને મોડું થઈ ગયું હતું આઈ વોક અપ લેટ એટલે મોડું ઉઠ્યો આઈ હું મોડું ઉઠ્યો કે બરાબર ગેટ અપ હું વોક અપ લેટ ઉઠું આઈ ગેટ વોક અપ લેટ બટ આઈ કેન હિયર ફોર વોક ધ ડે બિફોર યસ્ટરડે બરાબર એટલે ગઈકાલે નહીં બિફોર યસ્ટરડે એટલે એક દિવસ કરતા આગળ દિવસ એટલે બરાબર આજે વિદ્યાર્થી મિત્રો સોમવાર છે શનિવાર એવી રીતે શું કહે છે વન શું કહે છે વોક વોક ધ ડે બિફોર યસ્ટરડે એટલે એક દિવસ પહેલા હું કઈ કારણે પણ એના પહેલા હું ચાલવા આવ્યો હતો ઓર એન્ગ્રીલી એટલે ગુસ્સેથી મિસ્ટર ચૌધરી કા જેઠાલાલ વોક હિયર અને જેઠાલાલ તો અહીંયા ચાલવા આવ્યો હતો ઇઝ વોકિંગ હિયર એન્ડ જેઠાલાલ વિલ વોક હિયર ટુ મોરો નોટ ઓન્લી ટુ મોરો ધ નેક્સ્ટ ડે એન્ડ ધ નેક્સ્ટ ડે બરાબર ફક્ત મે પણ એને આ હું આજે નહીં પણ નેક્સ્ટ ડે ને નેક્સ્ટ ડે એટલે પછી પણ આવીશ અને પછી પણ આવીશ મિસ્ટર ચૌધરી ઓ જેઠાલાલ વોક ઇન ધ મોર્નિંગ મિસ્ટર ચૌધરી શું કહેવું જેઠાલાલ વોક ઇન ધ મોર્નિંગ એટલે જેઠાલાલ સવારમાં ચાલવા આવશે પેથાલાલ ડ્રિંક્સ ટી વિધાઉટ સુગર અને પેથાલાલ
કે જે સુગર વિનાની ચા કરી પીતા નથી એટલે ખાંડ વિનાની ચા પીતા નથી એ ખાંડ વિનાની ચા પીતા હોય છે ચીમાલાલ કા જાદુ એટલે ચૌધરી શું થાય શું કે છે આ ચીમાલાલ નો જાદુ છે બરાબર ચીમાલાલ કોણ હતા વિદ્યાર્થી મિત્રો ડોક્ટર એ ડોક્ટરે શું કીધું હતું જે તમારા મેં કીધું હતું કે તમારે સ્કીપિંગ એટલે કે ઘોડા કૂદવા અને વોકિંગ એટલે ચાલવા જવાનું છે કેમ તમારા એના શરીર માટે સારું થાય એટલા માટે અને બીજો કોણ હતા મિત્ર પિથાલ એ જેનેટાઇટિસ છે એટલે શું કીધું છે મેં કે તમારે ટી હોય કે સુગર હોય ટીમાં આ ચાની અંદર કદી ખાંડ વગરની તમારે ચા પીવાની બરાબર એટલે શું કે છે મિસ્ટર ચૌધરી જોઈને કે જેઠાલાલ વોક ઇન ધ મોર્નિંગ એટલે જેઠાલાલ સવારે ચાલવા આવે છે અને પિથાલાલ ડ્રિંક્સ ઈ વિધાઉટ સુગર અને પિથાલાલ ખાંડ વિનાની ચા પીવે છે એટલે મિસ્ટર ચૌધરી એવું કહે છે કે આ કોનો જાદુ છે તો મિસ્ટર ચીમાલાલ કા જાદુ એવું બોલે છે અને પિથાલાલ ઇના બેડ મૂડ અને બરાબર વિદ્યાર્થી મિત્રો તમને પણ સારી વસ્તુ ભાવતું હોય અને ઘરેથી ન આપે તો તમારું કેવું મૂડ ખરાબ થઈ જાય એવી રીતે ખરાબ મૂડમાં પણ કહે છે બેડ મૂડ એટલે ખરાબ મૂડમાં પણ કહે છે પિથાલાલ કહે છે ચૌધરી સાહેબ એટલે કે ચૌધરી સાહેબ નોટ ઓનલી ટી ફક્ત ચા નહીં યસ્ટરડે આઈ ડ્રેન્ક આઈ ડ્રેન્ક ગઈકાલે મેં પીધું હતું શું પીધું હતું લેમન ટી વિધાઉટ માય ફેવરેટ સુગર લીંબુની ચા લેમન ટી લેમન લીંબુની ચા પીએ છે વિધાઉટ માય ફેવરેટ સુગર એટલે મારી મનપસંદ ખાંડ વગર મેં લેમન ટી એટલે કે લીંબુની ચા પીધી હતી આઈ થિંક એટલે કે મારા વિચાર પ્રમાણે આઈ વિલ નોટ ડ્રિંક ઓર ઈટ એનીથિંગ વિથ સુગર બાબા હું કઈ પી તે ખાઈ શકતો નથી વિધાઉટ સુગર એટલે ખાંડ વિના કઈ પીતો એ ખાઈ શકતો નથી મિસ્ટર ચૌધરી ઇટ્સ ઓકે ફ્રેન્ડ એટલે સારું મિત્રો આઈ વિલ જોઈન યુ હું પણ તમારી સાથે જોઈન થઈશ બરાબર વી વિલ ઓલ એન્જોય યોર સ્પેશિયલ ટી એન્ડ યોર મોર્નિંગ વોક બરાબર આપણે બધા સ્થળ મજા માણીશું એન્જોય કે મજા માણીશું સ્પેશિયલ ટી એન્ડ એટલે સ્પેશિયલ ચા અને યોર મોર્નિંગ વોક અને તમારું સવારે ચાલો બરાબર વિદ્યાર્થી મિત્રો અહીંયા એક્ટિવિટી નંબર 2 પૂરી થાય છે એક્ટિવિટી નંબર 3 એક્ટિવિટી નંબર 3 માં શું આપેલું છે વિદ્યાર્થી મિત્રો એક્ટિવિટી નંબર 3 માં આપેલું છે કે રીડ અબાઉટ એન આર્ટિસ્ટ ઇન ધ સ્કૂલ બરાબર આર્ટિસ્ટ હશે તમારી સ્કૂલમાં એના વિશે આપેલું છે અહીંયા આપેલું છે મિસ દોરવાની ઇઝ અ ડિફરન્ટ ટાઈપ ઓફ આર્ટિસ્ટ ચિત્ર દ્વારા દોરી શકે છે ટુડે સી ઇઝ ઇન નવાગામ પ્રાઇમરી સ્કૂલ અને તેઓ ક્યાં ગયા છે તેની ક્યાં ગયા છે નવાગામ પ્રાઇમરી પ્રાથમિક શાળામાં છે તો વિદ્યાર્થી મિત્રો અહીંયા આપણે ઉપર આપેલું છે કે કોઈ પણ સેન્ટેન્સ હોય ને સેન્ટેન્સ ને પણ અહીંયા ચિત્ર દ્વારા કોણ મિસ અને શ્રીમતી દોરવાને દોરી શકે છે અહીંયા આપેલા છે વિદ્યાર્થી મિત્રો સેન્ટેન્સ જો તમે વર્ક ઇન ગ્રુપ એટલે આપણે ગ્રુપમાં જૂથમાં કામ કરવાનું છે રીડ ધ ટેબલ અહીંયા જે નીચે પુસ્તક આપેલું છે વાંચવાનું છે ફાઇન્ડ આઉટ વોટ ધ સ્ટુડન્ટ સેડ આમાંથી ફાઇન્ડ એટલે શોધવાનું છે કે વિદ્યાર્થી શું કહે છે એન્ડ વોટ મિસ દોરવાની ડ્રીવ અને મિસ દોર ડ્રીવ એ દોરવું ભૂતકાળ દોરવું છે અને મિસ શ્રીમતી દોરવાની શું દોરે છે એ જોવાનું છે તો વિદ્યાર્થી મિત્રો સ્ટુડન્ટ સેડ અને અહીંયા એક બાજુ વિદ્યાર્થીઓ પુસ્તક માનું આપેલું સ્ટુડન્ટ સેડ એટલે વિદ્યાર્થીઓ બોલતા હતા મિસ દોરવાની ડ્રીવ અને મિસ દોરવાની શ્રીમતી દોરવાની જે બોલતા હતા સ્ટુડન્ટ છોકરાઓ એ દોરતા હતા અહીંયા વિદ્યાર્થી આપેલું છે આ બાઇક વિથ અ રૂફ રૂફ એટલે વિદ્યાર્થી મિત્રો છાપું અહીંયા જો વિદ્યાર્થી મિત્રો બાળકો એવું કહેતા કે છે એમને કે તમે બાઇક દોરો બાઇક દોરવાનું સહયોગ છે પણ એમાં શું કીધું ઉપર જો વિથ રૂફ વિથ એટલે સાથે રૂફ એટલે છાપું બરાબર તો અહીંયા જો વિદ્યાર્થી મિત્રો મિસ દોરવાની શું કર્યું છે શ્રીમતી દોરવાની બાઇક દોરેલું છે અને બાઇક ઉપર છાપું પણ દોરેલું છે જોયું તમે રૂફ એટલે છાપું સેકન્ડ છે વોક તો વિદ્યાર્થી મિત્રો વોક માટે મિસ દોરવાની કેવું ચાલે છે આમ ચાલે આવું સિમ્બોલ દોર્યું છે વોક એટલે આવું બરાબર પછી આપેલું છે આઈ એમ વોકિંગ હું ચાલી રહ્યો છું એની માટે વિદ્યાર્થી મિત્રો મિસ દોરવાની આવી રીતે આપેલું છે જોવો તમે પછી થર્ડ છે આઈ વોક યસ્ટરડે બરાબર અહીંયા વિદ્યાર્થી મિત્રો જો વોક માટે કેવું સિમ્બોલ દોર્યું છે આવી રીતે વોક માટે આવી રીતે આપેલું છે કે આ વોક છે ભાઈ આઈ એમ વોકિંગ આઈ એમ વોકિંગ માટે વિદ્યાર્થી મિત્રો કેવું આપેલું છે આમ ચાલતા હોય ને એવી રીતે આપેલું છે બરાબર હવે એવું કહ્યું છે ત્રીજું આપેલું છે આઈ વોક યસ્ટરડે
विद्यार्थी मित्रों यस्टरडे माटे કેવું આપ્યું છે ખબર છે જોશો તમે તમારા પાઠ્યપુસ્તકમાં દોરવાની
શ્રીમતી દોરવાની કેસ તો નિશાની રાખી હતી પાછળ શું લખતા હતા એમાં લીટી દોરતા હતા તો આપણે પણ લીટી દોરીશું એવી રીતે આગળ આપણે વર્તમાનનું લીધું ભૂતકાળનું તો ભવિષ્યની પાકી લઈશું ભવિષ્યમાં શું હશે આ શેર વિદ્યાર્થી મિત્રો ખાસ શેર જ આપણે આ એની સાથે હંમેશા શું યુઝ કરવાનું શેર તો આઈ શેલ રીડ બુક ટુ મોર બરાબર હું આવતીકાલે પુસ્તક વાંચીશ તો દોરવાની શ્રીમતી દોરવાની કેવી કેવી રીતે દોરશે તો પહેલા શું કરશે લીટી દોરશે પછી શું દોરશે બુક દોરશે બરાબર વિદ્યાર્થી મિત્રો બીજું એક એક્ઝામ્પલ આપણે આવી રીતે લઈએ नृत्य बराबर स्वामी लो तो आई एम डांसिंग है चलो स्वामी आई एम डांसिंग बराबर हूँ नाची रहो तो विद्यार्थी मित्र तमे कौन सी कर दूसरो आ डांस कर तो कोई छोकरो के छोकरी को दूसरो तमे के जे छे ने डांस आ कर तो पर मान लो चित्र तो आवे ने इते को बताओ के डांस कर तो ए भी थे विद्यार्थी मित्र भूतकाल माटे तमे शू लखशो आई डांस भविष्य तो आई विल डांस टू मच तो विद्यार्थी मित्र शू पहला लाइन दोरशो पाछळ छोकरो छोकरी दोरी बताशो तो विद्यार्थी मित्रों तमने बीजा बे के करण आपू तमारे आ रीते दोरो तो वर्तमान काल नो होय तो चालू बात करो तो तुम्हारे सिर पर नो राइडिंग आई एम डांस और आई एम राइडिंग में भी लगी जाऊं तो तुम्हारे यहां सेनो सेने सीन नु बनाओ जो सीन इतने गाओ बराबर और जम એટલે કૂદુ આ બે રીતે તમારે વાક્ય બનાવવાનું કયા કયા વર્તમાન કાળનું ભૂતકાળનું અને ભવિષ્યનું બાબા સિંગમાં પહેલા શું હશે તમે આઈ લખશો કાં તો કોઈ નામ લેશો જો છોકરો છોકરું નામ લે તો શું શું બનશે કે હી કાં તો સી ઇઝ સિંગિંગ તો સિંગિંગ માટે તમે શું કરશો કોઈ છોકરું કે નામ લે એવું દોરશો અને એમાં હાથમાં શું સ્પીકર બતાવશો બરાબર આ સોરી માઇક માઇક બતાવશો સેકન્ડ લેશો તમે ભૂતકાળનું વાક્ય ભૂતકાળમાં તમે શું લેશો કે ही जब सी लेसो तो ही अपना पब्लिक सी सेंग म्यूजिक सेंग सेंग अ सॉन्ग ही सेंग अ सॉन्ग यू लेसो तो मैं इसको करतो तो तुम एक छोकरो के छोकरी दोसो एना हाथ में माइक दोसो और पाछळ आ रीते रीडी करसो जे तो सुधर सावसे भूतकाळ और त्रीजो वाक्य विद्यार्थी मित्र भविष्य माटे तुम शू लखशो के ही पब्लिक सी विल सिंग अ सॉन्ग टू मोर बरोबर के अथवा ते आपकी काले गीत गासे प्रवेश करसो विद्यार्थी मित्र एक के बे तुम चित्र दोसो हाथ में माइक पकड़सो और પેલા મીટી ક્યાં કરાવશે ભવિષ્ય કાળ હવે તો તમારે લાઈન આગળ વધવું બરાબર વિદ્યાર્થી મિત્રો અહીં એક્ટિવિટી નંબર બી આપણે પૂરી થાય છે હવે વિદ્યાર્થી મિત્રો એક્ટિવિટી નંબર સી છે એક્ટિવિટી નંબર શું છે સી એ તમારા પેજ નંબર 30 પર જો પેજ નંબર 30 પર રીડ ધ સેન્ટેન્સ અબાઉટ મિસ દોરવાની બસ સેન્ટેન્સ એટલે વાક્ય જે રીડ કરવાનું છે મિસ દોરવાની જે વાક્ય આપણે છે રીડ કરવાનું ઈ ધ સેન્ટેન્સ શો ડેલી એક્ટિવ રાઇટ ડેલી ઈ ધ સેન્ટેન્સ શો રેગ્યુલર एक्टिविटीज तो राइट आर एंड ई द सेंटेंस सो हैबिटुअल एक्टिविटीज तो राइट है बराबर विद्यार्थी मित्रों અહીં આપણે સેન્ટેન્સ આપેલા છે આપણે એવું કહે છે કે એ સેન્ટેન્સ આપણે જો ડેઈલી યુઝ કરતા હોય તો આપણે શું લખવાનું ડેઈલી અમુક સમય અંતરે વાક્ય આપણે ક્રિયા કરતા હોય આપણે એવું કહેવા માંગે છે કે ઇસ દોરવાની દ્વારા જે વાક્ય કહેવામાં આવે છે એ આપણે વાક્ય દરરોજ આપણે એ વાક્યનો ઉપયોગ કરતા હોય અથવા તો ક્રિયા દરરોજ આપણે કરતા હોય ક્રિયા દરરોજ કરતા હોય તો આપણે ડેઈલી લખવાનું મિસ દોરવાની જે વાક્ય આપેલા છે એ વાક્ય આપણે અમુક સમય અંતરે ક્રિયા કરતા હોય તો આપણે શું લખવાનું રેગ્યુલરલી અને આપણે પ્રયોગ અને અમુક ક્રિયાઓ આપણે મિસ દોરવાની કહેલી છે એ ક્રિયાઓ આપણે કોઈ વાર આપણે આગળ એટલે કે પ્રયોગ હોય તો આપણે શું લખવાનું હેબિટ તો વિદ્યાર્થી મિત્રો અહીં આગળ આપેલું છે સી ગેટ્સ અપ અર્લી ઇન ધ મોર્નિંગ બરાબર કે એવું કે છે સી ગેટ્સ અપ અર્લી ઇન ધ મોર્નિંગ આ વિદ્યાર્થી મિત્રો અર્લી ઇન ધ મોર્નિંગ દરરોજ સવારે તમે ઉઠતા હો અમે તો દરરોજ સવારે ઉઠતા હો તમારે શું લખવાનું એમાં ડેલી લખવાનું રહેશે શું લખવાનું રહેશે ડેલી બરાબર છે જો તમે અમુક સમય અંતરે સવારે વહેલા ઉઠતા હો તો તમારે શું લખવાનું રેગ્યુલરલી બરાબર તો તમે વિદ્યાર્થી મિત્રો સવારે બધા વિદ્યાર્થી મિત્રો જલ્દી જ ઉઠો છો તો તમે શું લખશો ડેલી બીજું છે સી ઓફન ડ્રો પિક્ચર એટ નૂન ટાઈમ અને વિદ્યાર્થી મિત્રો એવું કહે છે સી ઓફન ડ્રો પિક્ચર એટ નૂન ટાઈમ એટલે બપોરના સમય એટલે વિદ્યાર્થી મિત્રો અમુક વ્યક્તિ હોય
विद्यार्थी मित्रों आपणे एक्टिविटी नंबर 3C सुधी जोईशुं।